એના પછીનો ક્વેશ્ચન છે સ્વામી વિવેકાનંદના સામાજિક પરિવર્તન અંગેના કયા વિચારો હતા? થોટ્સ ઓફ સ્વામી વિવેકાનંદ ઓન વ્યૂઝ ઓન સોશિયલ ચેન્જ. તો સ્વામી વિવેકાનંદનો એક મોટો વિચાર હતો સામાજિક પરિવર્તન માટેનો, કાસ્ટલેસ સોસાયટી, જાતિ વગરના સમાજની રચના કરવા ઉપર એમણે ખૂબ ભાર દીધું હતું. જાતિવાદની ખૂબ ટીકા કરી છે સ્વામીજીએ, અને એમણે કીધું કે આ હોવું જ ન જોઈએ, આખો સમાજ જાતિ વગરનો હોવો જોઈએ. બીજું એના માટે એમણે કીધું હતું માસ એજ્યુકેશન, એટલે દરેક વ્યક્તિ ભણેલો હોવો જોઈએ. શિક્ષા ઉપર સ્વામી વિવેકાનંદ ખૂબ જોર દેતા. એમનું એક બહુ ફેમસ સ્ટેટમેન્ટ છે કે કોઈને એક રોટી આપો એના કરતાં રોજગાર આપો એ વધુ સારું કહેવાય, અને રોજગાર આપો એના કરતાં શિક્ષા આપો તો એની આજીવનની બધી સમસ્યાઓ ખતમ થઈ જાય. એટલે શિક્ષાના દાનને એમણે શ્રેષ્ઠ દાન કીધેલું છે. તો એના ઉપર ખૂબ ભાર દેતા. બીજું એના માટે ત્રીજો એમનો ફોકસ રહેતો હતો ધાર્મિક ઉત્થાન ઉપર, આધ્યાત્મિક ઉત્થાન ઉપર, વ્યક્તિના આધ્યાત્મિક ઉત્થાન ઉપર, સ્પિરિચ્યુઅલ અપહીવલ. એ કહેતા કે એક વખત આધ્યાત્મિક ઉત્થાન થઈ જાય વ્યક્તિનો, પછી આ જાતિવાદ ને બધા દૂષણો બહુ ઝડપથી ખતમ થઈ શકે, સારું ચરિત્ર નિર્માણ થઈ શકે. ચરિત્ર નિર્માણ સારું થાય તો સમાજ સારો થાય. અને ચોથું એમનો ફોકસ હતો એ રિલિજિયનના મારફત મોરાલિટી એટલે નૈતિકતા ફેલાવવાના પક્ષધર હતા. એટલે એ એવું માનતા કે માની લો પાપ પુણ્યની બીક બતાવીને પણ જો મોરાલિટી તમે એસ્ટાબ્લિશ કરી શકતા હો વ્યક્તિમાં, એટલે રિલિજિયનના જરિયાથી પણ જો નૈતિકતા એસ્ટાબ્લિશ થઈ શકતી હોય તો સારું કહેવાય. પાંચમું એમનું હતું વિમેન ઇક્વાલિટી અને એમ્પાવરમેન્ટ, એટલે નારી સશક્તિકરણ અને નારી સમાનતા. બહુ ટીકા કરતા કે સ્ત્રીઓની જે હાલત હતી ત્યારના ભારતમાં, આપણે ત્યાં એની ખૂબ ટીકા કરતા સ્વામીજી. અને પેલો શ્લોક કોટ કરતા ઘણી જગ્યાએ, યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે તત્ર રમ્યંતી દેવતા, જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં જ દેવતાઓ હોય. તો એમણે કીધું હતું કે ભારતનું જે આ પતન થયું છે, સુપર પાવરમાંથી ગરીબ અને ગુલામ દેશ થઈ ગયો, એની પાછળ આ જ કારણ છે કે ભારતે ભારતના લોકોનું દમન કર્યું છે જાતિવાદ અને આ નારી દમનના માધ્યમથી. તો આ ખૂબ ટકોર કરેલી સ્વામીજીએ. બીજું એક એમનો ખાસ ફોકસ પોઈન્ટ હતો ગરીબી ખતમ કરવા પાછળ. પેલું ભૂખે ભજનના હોય ગોપાલા, એમાં માનતા કે ખાલી પેટે તમે કોઈને ઉપદેશ આપો તો પચે નહીં. અને અમેરિકા જઈને પણ એમણે ખૂબ કીધું હતું કે ભાઈ તમે લોકો અમારે ત્યાં જે પૈસા મોકલાવો છો, મિશનરી પૈસા ખૂબ આવતા હતા અમેરિકાથી, એમણે કીધું તમે અમને રોટલા જોઈએ છે, અમને નવા રિલિજન નથી જોતા. ઓકે, એટલે ત્યાં અમેરિકન્સની પણ ખૂબ ટીકા કરી હતી એમણે કે ભાઈ અમારી પાસે ઘણા રિલિજિયન છે અને ઘણા મંદિરો પર છે, પથ્થર નથી જોતા હવે અમારે વધારે, અમને રોટલા જોઈએ છે. અને એક એમનું છેલ્લું સૂત્ર જે એમના ગુરુજી રામકૃષ્ણ પરમહંસે આપ્યું હતું, સર્વિસ ટુ હ્યુમેનિટી, સર્વિસ ટુ ગોડ, જનસેવા એ જ પ્રભુ સેવા. એટલે જનજનની અંદર રહેલા ઈશ્વરને આઈડેન્ટિફાઈ કરવાનો એમનો ઝુકાવ હતો.